નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સીએનસીસી ગુજરાત. પાટણ શહેરમાં રખડતા ઢોરો જ્યારે બીમાર હાલતમાં જ્યાં ત્યાં પડ્યા હોય છે, ત્યારે કેટલાક જીવદયા પ્રેમીઓ દ્વારા બીમાર ઢોર માટે જીવદયાને જાણ કરવામાં આવતી હોય અને પ્રાથમિક સારવાર પણ આ બીમાર ગાયને અપાઈ હોવાનું અત્રેથી લોકોમાં જાણવા મળી રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જીવદયાની સંસ્થા ચલાવતા લોકો અને ઢોરોના માલિકો પોતાના રખડતા મૂકેલા ઢોરોની સંભાળ લેવા ફરકતા હોતા નથી અને અંતે આ રખડતા બીમાર ઢોરોને સારવાર ન મળતા મોતને ભેટવું પડતું હોય છે. ત્યારે પાટણ શહેરની મધ્યમાં આવેલ સિવિલ હોસ્પિટલના ગેટ પાસે એક બીમાર ગાય જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે તેવો કિસ્સો સામે આવ્યો છે. મળતી વિગત અનુસાર પાટણ શહેરની મધ્યમાં આવેલી સિવિલ હોસ્પિટલના ગેટ પાસે છેલ્લા 2-4 દિવસથી એક ગાય બીમાર હોવાના કારણે પાટણ સિવિલ હોસ્પિટલના ગેટ પાસે આવી પડેલ છે, જેની સારવાર માટે કેટલાક જીવદયા પ્રેમીઓ દ્વારા જીવદયાને જાણ કરી પ્રાથમિક સારવાર અપાય હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ પ્રાથમિક સારવાર બાદ પણ આ ગાય વધુ બીમાર હોવાના કારણે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે, ત્યારે પાટણના જીવદયાથી ચાલતા ટ્રસ્ટના સંચાલકો તેમજ તેમની ટીમ દ્વારા આ બીમાર અને જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલી આ ગાયની સારવાર કરવામાં આવે તો આ ગાયનો જીવ બચી શકે તેમ છે.